હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે આ શ્રાવણ મહિનામાં ફરાળમાં ઉપયોગમાં લઈ શકાય એવી એકદમ છૂટી અને ટેસ્ટી એવી સાબુદાણાની ખીચડીની રેસીપી બનાવવાના છીએ। જો તમારી સાબુદાણાની ખીચડી એકદમ ચીકણી અથવા તો ચવળ બનતી હોય તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો। અમુક ટ્રીક સાથે તમે બનાવશો તો તમારી જે સાબુદાણાની ખીચડી છે એ સહેજ પણ ચીકણી અથવા તો ચવળ નહીં બને અને બહુ જ ટેસ્ટી બનશે અને સાથે એકદમ છૂટી બનશે। તો તેને કેવી રીતે બનાવવું તે જોઈ લઈએ અને સાથે જ જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો જેથી નવી રેસીપીનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય। તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા સાબુદાણાને 1 થી 2 પાણીએ સારી રીતે ધોઈ લીધેલા છે અને હવે સૌથી પહેલી ટ્રિક્સ એ છે કે આપણે તેને પાણીમાં નથી પલાળવાના પરંતુ છાશમાં પલાળવાના છે। છાશમાં પલાળવાથી તમારા સાબુદાણા એકદમ છૂટા રહેશે અને તેનો ટેસ્ટ પણ વધી જશે। તો છાશ તમે કોઈ પણ યુઝ કરી શકો છો, તમારી ઘરમાં હોય અવેલેબલ મળે એ અથવા તો બજારની પણ લઈ શકો છો। તો આ રીતે સાબુદાણા ડૂબે એટલી આપણે છાશ લેવાની છે અને હવે 5 થી 6 કલાક માટે પલાળવા માટે રાખી દેવાના છે। સાબુદાણાને સારી રીતે પલાળવા પણ બહુ જ જરૂરી છે। જો એ સારી રીતે પલળેલા નહીં હોય તો એ જમતી વખતે થોડા કડક લાગશે, માટે તેને ઓછામાં ઓછા 4 થી 5 કલાક માટે પલાળવા માટે રહેવા દેવાના છે। તો 5 થી 6 કલાક બાદ અહીં આપણા સાબુદાણા છે એ સારી રીતે હવે પલળી ગયા છે। તમે જોઈ શકો છો એમ એને આપણે દબાવીએ તો એ એકદમ મેશ થઈ જાય છે આ રીતે। તો ત્યાં સુધી આપણે તેને પલાળી રાખવાના છે। આ રીતે પલળી જાય એટલે પછી આપણે તેને નિતારવા માટે રાખી દેવાના છે। તો બીજી ટ્રિક્સ એ છે કે તેને સારી રીતે નિતારવા દેવાના છે। તો આ રીતે કોઈ પણ એક ઝારામાં આપણે તેને નિતારવા માટે રાખી દઈશું। જો તમારા સાબુદાણામાં સહેજ પણ પાણી રહેશે તો પણ તમારી જે સાબુદાણાની ખીચડી છે એ ચીકણી બનશે, માટે એ સારી રીતે નીતરી જાય એ પણ બહુ જરૂરી છે। તો સાબુદાણા નીતરે છે ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ। તો અહીંયા મેં એક પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લીધેલું છે અને સાથે જ મેં બટેકાને આ રીતે એકદમ પતલી સ્લાઇસમાં કાપી લીધેલા છે, કારણ કે આપણે તેને પેનમાં જ સાતળવાના છે। તો આ રીતે એકદમ પતલી સ્લાઇસમાં તમે કરશો બટેકાને તો એ જલ્દીથી સતળાઈ જશે। તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1/2 ટીસ્પૂન જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું અને સાથે થોડા લીમડાના પાન એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે સમારીને બટેકા રાખેલા છે તે એડ કરી દઈશું। અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના બટેકાને નાખેલા છે। બટેકાનું પ્રમાણ તમે તમારી અનુકૂળતા પ્રમાણે વધારે કે ઓછું રાખી શકો છો। તો હવે આપણે આ બટેકાને તેલમાં સાતળવાના છે અને એ થોડા સતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે। તો અહીંયા મેં કટરમાં ઝીણા આદુ મરચાંને પેસ્ટ કરી અને એડ કરી દીધેલી છે અને તેને પણ હવે આપણે સારી રીતે ચડવા દઈશું। તો બટેકા થોડી જ વારમાં તમે જોશો તો આ રીતે એકદમ ચડી જશે। તો જ્યારે બટેકા ચડી જાય એ સ્ટેજ પર આપણે હવે તેમાં મસાલા કરીશું। તો મસાલામાં અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે અને 4 ટીસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે। ખાંડ અને લીંબુનું પ્રમાણ થોડું વધારે રાખશું તો તે આ જે સાબુદાણાની ખીચડી છે તેનો ટેસ્ટ વધી જશે। તો અહીંયા હવે ખાંડ એડ થઈ ગયા બાદ લીંબુ એડ કરીશું। લીંબુ ટોટલ મેં 2 એડ કરેલા છે, પરંતુ જો તમને ખટાશ કે ગળપણ ઓછું ભાવતું હોય તો એ પ્રમાણે ખાંડ અને લીંબુનું પ્રમાણ તમે વધારે કે ઓછું રાખી શકો છો અને ત્યારબાદ આપણે તેને ચલાવી લેશું અને ખાંડ ઓગળી જાય ત્યારબાદ આપણે તેમાં સાબુદાણા નાખવાના છે। તો હવે ખાંડ ઓગળી ગઈ છે તો આપણે જે સાબુદાણાને પલાળીને રાખેલા છે તે એડ કરી દઈશું અને તે પણ સારી રીતે નીતરી ગયા છે। તો અહીંયા આપણે સાબુદાણાને પણ તેમાં મિક્સ કરી અને ધીરે ચલાવી અને મિક્સ કરી દઈશું। આ સ્ટેજ પર ગેસને એકદમ સ્લો રાખવાનો છે અને ત્રીજી ટ્રિક્સ જે છે એ છે કે સાબુદાણા એડ કર્યા પછી તમારે ગેસને વધારે વાર ચાલુ નથી રાખવાનું। જો તમે ગેસ વધારે વાર ચાલુ રાખશો તો સાબુદાણા જેટલા ગરમ થશે એટલા જ વધારે ચીકણા અને ચવળ બની જશે, માટે આ રીતે થોડા મિક્સ થઈ જાય એટલે આપણે તરત જ ગેસને બંધ કરી દેવાનો છે અને છેલ્લે આપણે સિંગદાણાનો ભૂકો એડ કરી દેવાનો છે। તો અહીંયા મેં 1 કપ જેટલો સિંગદાણાનો ભૂકો એડ કરેલો છે। અત્યારે મેં કાચા જ સિંગદાણા લીધેલા છે, તમે જો ઈચ્છો તો શેકેલા સિંગદાણા પણ લઈ શકો છો। તો તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું અને છેલ્લે આપણે તેમાં કોથમીરને એડ કરી દઈશું। તો અહીંયા કોથમીરને પણ ભભરાવી દઈશું અને હવે આપણે આ જે સાબુદાણાની ખીચડી છે એને ઢાંકીને રાખી દેવાની છે। તો આ ત્રીજી ટ્રિક્સને ખાસ ધ્યાનમાં રાખજો। તેને ગેસ તરત જ બંધ કરી અને તેને 5 થી 10 મિનિટ ઢાંકીને રાખી દઈશું એટલે સારી રીતે ચડી જશે અને એ એકદમ છૂટી બનશે।
તો આપણી જે સાબુદાણાની ખીચડી છે એ સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો આગળ જણાવેલી ટ્રિક્સને ધ્યાનમાં રાખી અને તમે સાબુદાણાની ખીચડી બનાવશો તો તમારી સાબુદાણાની ખીચડી પણ સહેજ પણ ચીકણી કે ચવળ નહીં બને અને એકદમ છૂટી અને બહુ જ ટેસ્ટી બનશે. તો આ શ્રાવણ મહિનામાં આ ફરાળી રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીઓ આવે એનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.